હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ. આજે આપણે ક્રિસમસ માટે સ્ટ્રોબેરી કેક બનાવશું અને આજે આ કેક આપણે ઓવનનો યુઝ કર્યા વગર કડાઈમાં બનાવશું અને ઈંડા વગર બનાવશું. અહીંયા હું તમને બતાવું છું કે આ કેક કેટલી સોફ્ટ બની છે અને એમાં કેટલા સરસ લેયર્સ આવ્યા છે. આ કેકને તમે કોઈપણ ઓકેઝન્સ પર ચાહે બર્થડે હોય, એનિવર્સરી હોય કે ગમે ત્યારે કેક ખાવાનું મન થાય ત્યારે બનાવીને એન્જોય કરી શકો છો. તો તમે આમાં લેયર્સ જોઈ શકો છો કેટલા સરસ આવ્યા છે. તો ચલો વધારે વાત કર્યા વગર સ્ટ્રોબેરી કેક બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં મેં ગેસ ઉપર એક મીઠી એલ્યુમિનિયમની કડાઈ મૂકી દીધી છે અને એની અંદર મેં સ્ટેન્ડ મૂકી દીધું છે. હવે આપણે આની ઉપર એક વાસણ ઢાંકી દઈશું અને 8થી 10 મિનિટ માટે આને મીડિયમ ફ્લેમ ઉપર ગરમ થવા દઈશું. કડાઈને આપણે કેકનું બેટર બનાવવા પહેલાં જ પ્રીહીટ કરી લેવાની છે. હવે મેં એક એલ્યુમિનિયમનું કેકનું ટીન લઈ લીધું છે. એને આપણે તેલ લગાવીને ગ્રીસ કરી લઈશું અને એ પછી આપણે એની અંદર બટર પેપર મૂકી દઈશું. બટર પેપરને મેં ગોળ કાપી લીધું છે અને જો તમારી પાસે બટર પેપર ના હોય તો તમે તેલ લગાવ્યા પછી થોડોક મેંદો સ્પ્રિંકલ કરી દો. હવે આ બટર પેપરની ઉપર આપણે થોડુંક તેલ લગાવી દઈશું અને હવે આપણે કેકનું બેટર બનાવી લઈશું. કેકનું બેટર બનાવવા માટે સૌથી પહેલાં આ બાઉલની અંદર આપણે દૂધ નાખીશું. આ પોણા કપ જેટલું દૂધ છે. ગ્રામમાં 140 ગ્રામ અને ટેબલ સ્પૂનમાં 12 ટેબલ સ્પૂન દૂધ છે. હવે આપણે આની અંદર અડધો કપ જેટલું તેલ નાખીશું. અહીંયા હું સનફ્લાવર ઓઇલ યુઝ કરું છું જે નોન ફ્લેવર્ડ હોય છે. હવે આપણે આની અંદર દહીં નાખીશું. કપમાં અડધો કપની ઉપર 1 ટેબલ સ્પૂન દહીં છે અને ગ્રામ્સમાં જોશો તો 130 ગ્રામ અને ટેબલ સ્પૂનમાં 8 ટેબલ સ્પૂન જેટલું દહીં છે. કેક બનાવવા માટે દહીં આપણે વધારે ખાટું પણ નહીં અને વધારે મોડું પણ નહીં એ રીતનું લેવાનું છે. હવે આપણે આની અંદર દળેલી ખાંડ નાખીશું. 1/3 કપ મેં 2 વખત લીધી છે એટલે કે ગ્રામ્સમાં 140 ગ્રામ જેટલી દળેલી ખાંડ છે. સાદી કેકને જ મેં મિક્સરમાં પીસી છે. હવે આપણે એક વિસ્કરની મદદથી બધું જ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. જ્યાં સુધી આ મિશ્રણ એકદમ સ્મૂધ અને ફ્લફી ના થઈ જાય ત્યાં સુધી આપણે આને મિક્સ કરવાનું છે. અને ધ્યાન રાખવાનું છે કે કેક બનાવવા માટે બધી જ વસ્તુ આપણે રૂમ ટેમ્પરેચરની જ લેવાની છે. કોઈપણ ચીઝ ગરમ કે ફ્રીજમાંથી કાઢેલી ઠંડી નથી લેવાની. થોડુંક મિક્સ થઈ જાય એ પછી આપણે આની અંદર 2 ચમચી જેટલું સ્ટ્રોબેરી એસેન્સ નાખીશું. તો 2 ચમચી જેટલું હું માપીને જ આમાં સ્ટ્રોબેરી એસેન્સ નાખું છું. જો તમે મેંગો કેક બનાવતા હોય તો તમારે આ સ્ટેજ ઉપર મેંગો એસેન્સ અને પાઇનેપલ કેક બનાવતા હોય તો આ સ્ટેજ ઉપર તમારે પાઇનેપલ એસેન્સ નાખવાનું છે. હવે આપણે આને સારી રીતે મિક્સ કરી લઈશું. અહીંયા તમે જોઈ શકો છો કે 1 મિનિટમાં જ આપણું જે મિશ્રણ છે એ ખૂબ જ સરસ રીતે મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે બાકીની વસ્તુ આમાં એડ કરી દઈશું. તો આ બાઉલની ઉપર મેં એક મોટો ગરણો મૂકી દીધો છે. એની અંદર આપણે 2 કપ એટલે કે 240 ગ્રામ જેટલો મેંદો એડ કરી દઈશું અને આપણે આ મેંદાને સારી રીતે ચાળી લેવાનો છે. જ્યારે પણ તમે કેક બનાવતા હોય તો બધા જ ડ્રાય ઇન્ગ્રીડિયન્ટ્સ તમારે સારી રીતે ચાળીને જ યુઝ કરવાના છે. હવે સેમ સ્ટ્રેનરની અંદર આપણે મિલ્ક પાવડર એડ કરી દઈશું. અહીંયા મેં 1/3 કપ 2 વાર લીધો છે એટલે કે 70 ગ્રામ જેટલો મિલ્ક પાવડર છે અને આની અંદર મેં 2 ચમચી જેટલો બેકિંગ પાવડર અને 1 ચમચી જેટલો બેકિંગ સોડા નાખ્યો છે. બધું જ હવે આપણે સારી રીતે ચાળી લઈશું. હવે આપણે એક સ્પેચ્યુલાની મદદથી પહેલાં બધું મિક્સ કરવાનું છે અને પછી આપણે વિસ્કરની મદદથી બધું મિક્સ કરીશું. આ જે કેકનું મિશ્રણ છે એમાં બિલકુલ પણ ગાંઠ ના રહેવી જોઈએ. એકદમ સ્મૂથ બેટર આપણે રેડી કરવાનું છે. તો હવે હું વિસ્કરની મદદથી બધું જ સરસ રીતે મિક્સ કરી લઉં છું. તમે જોઈ શકો છો કે બધું જ સરસ રીતે મિક્સ કર્યા પછી આપણું જે બેટર છે એકદમ સ્મૂથ થઈ ગયું છે. એમાં બિલકુલ પણ ગાંઠ નથી અને આ રીતનું મેં થોડુંક ગાઢું અને પોરિંગ કન્સિસ્ટન્સીનું બેટર રાખ્યું છે. હવે આપણે જે કેકનું ટીન ગ્રીસ કરીને રાખ્યું હતું એમાં આપણે બધું જ મિશ્રણને નાખી દઈશું. કેકનું બધું જ મિશ્રણ નાખી દીધા પછી હવે આપણે આને સારી રીતે ટેપ કરી લેવાનું છે. સારી રીતે ટેપ કરીશું તો કેકનું જે બેટર છે એ બધું એકદમ સરસ ઇવન થઈ જશે અને આમાંથી એર બબલ્સ પણ નીકળી જશે. હવે જે કઢાઈ આપણે પ્રીહીટ કરવા માટે મૂકી હતી એની અંદર આપણે કેકનું ટીન મૂકીને એની ઉપર એક પ્લેટ ઢાંકીને શરૂઆતમાં આપણે 10 મિનિટ મીડિયમ ફ્લેમ ઉપર અને બાકીની 30 મિનિટ આપણે સ્લો ફ્લેમ ઉપર બેક થવા દઈશું.
મોલ્ડ રાખ્યા પછી એ જે વાસણ હતું એ ફિટ નહોતું થતું એટલે મેં પ્લેટ ઢાંકી છે. ટોટલ 40 મિનિટ પછી આપણી જે કેક છે એ બેક થઈ ગઈ છે. તો આને આપણે ખોલી લઈશું. એક ટૂથપીક નાખીને આપણે એને ચેક કરી લેવાની છે. જો ટૂથપીક એકદમ ક્લીન બહાર આવે મતલબ કે આપણી કેક એકદમ સરસ બેક થઈ ગઈ છે. તો તમે અહીંયા જોઈ શકો છો કે ટૂથપીક પર સહેજ પણ ચોંટ્યું નથી, એકદમ ક્લીન છે. હવે આપણે આ કેકને ઠંડી થવા દઈશું 3 થી 4 કલાક માટે. અને અહીંયાથી જે ક્રેક્સ આવી છે એ જ્યારે આપણે કેકને કાપીશું તો ઇવન થઈ જશે. જ્યાં સુધી આપણી કેક ઠંડી થાય છે ત્યાં સુધી આપણે સ્ટ્રોબેરી ક્રશ બનાવી લઈશું. તો એ માટે આ પેનમાં અડધો કપ એટલે કે 90 ગ્રામ જેટલી મેં ખાંડ નાખી છે. હવે આપણે આની અંદર ચોપ કરેલી સ્ટ્રોબેરી નાખી દઈશું. પોણો કપ એટલે કે 100 ગ્રામ જેટલી સ્ટ્રોબેરીને મેં ઝીણી સમારી લીધી છે. ટોટલ મેં 180 ગ્રામ સ્ટ્રોબેરી લીધી છે. એમાંથી મેં 80 ગ્રામ સ્ટ્રોબેરીને મિક્સરમાં પીસીને પ્યુરી બનાવી છે અને બાકીની 100 ગ્રામ અત્યારે મેં ચોપ કરીને એડ કરી છે. હવે આપણે ખાંડની સાથે જ સ્ટ્રોબેરીને સારી રીતે મિક્સ કરી દઈશું અને ખાંડને ઓગળવા દેવાની છે. તમે જોઈ શકો છો કે ખાંડ ખૂબ જ સરસ રીતે ઓગળી ગઈ છે અને સ્ટ્રોબેરીમાંથી પણ થોડુંક પાણી અલગ થાય છે. હવે આપણે આની અંદર 80 ગ્રામ જેટલી સ્ટ્રોબેરીની પ્યુરી મિલાવી દઈશું અને 5 મિનિટ સુધી આપણે આને કૂક કરવાનું છે. જો તમારે ફક્ત સ્ટ્રોબેરીના પીસીસ એડ કરવા હોય તો પણ કરી શકો છો કે સ્ટ્રોબેરીનો પલ્પ યુઝ કરવો હોય તો પણ કરી શકો છો. અહીંયા મેં બંને થોડું થોડું લીધું છે. હવે આપણે 1 ચમચી જેટલો આની અંદર લીંબુનો રસ નાખી દઈશું. જો તમારે લીંબુનો રસ ના નાખવો હોય તો તમે લીંબુના ફૂલનો પણ યુઝ કરી શકો છો. 5 મિનિટ પછી આપણો સ્ટ્રોબેરી ક્રશ બની ગયો છે અને આપણે ઠંડો થવા દઈએ. 3 કલાક પછી આપણી કેક પણ એકદમ ટોટલી ઠંડી થઈ ગઈ છે. તો હું તમને પાછળથી પણ બતાવું છું. ખૂબ જ સરસ રીતે બેક થઈ ગઈ છે. આ કેક આપણે કડાઈમાં બનાવી છે એટલે પાછળથી થોડોક એનો કલર ડાર્ક આવ્યો છે. હવે આ કેકને આપણે કાપીને ઇવન કરી લેવાની છે. કેક જો લેવલમાં હશે તો તમે જ્યારે ક્રીમ લગાવશો એના ઉપર તો એકદમ સરસ ફિનિશિંગ આવશે. તો આ રીતે એક બ્રેડ નાઇફની મદદથી હું એને કાપીને ઇવન કરી લઉં છું. તો બાકી જે સાઈડ ઉપર છે એને પણ હું સરસ રીતે કાપીને લેવલ કરી લઈશ. હવે મેં કેક બનાવવા માટે એક ટર્ન ટેબલ લઈ લીધું છે અને આ ટર્ન ટેબલની ઉપર આપણે જે કેક લેવલ કરીને રાખી હતી એ મૂકવાની છે. અને હવે આ કેકને આપણે એક સમાન 3 ભાગમાં કાપવાની છે. કેકને કાપવા માટે તમે આ રીતનો બ્રેડ નાઇફ જ યુઝ કરો. એનાથી આપણી જે કેક છે એકદમ સરળતાથી કપાઈ જાય છે અને એક સમાન કપાય છે અને બિલકુલ પણ કેક આપણી તૂટતી નથી. તમે જોઈ શકો છો કે કેકનું કેટલું સરસ રીતે લેયર કપાયું છે. હવે આપણે આને એક પ્લેટની અંદર મૂકી દઈશું અને સેમ આ જ રીતે આપણે બીજું પણ લેયર કેકનું કટ કરી લેવાનું છે. તમારે કેકને 2 ભાગમાં કાપવી હોય તો તમે 2 ભાગમાં પણ કાપી શકો છો. અહીંયા મેં 3 ભાગમાં કાપી છે. કેકની ઉપર આપણે આ રીતે હાથ મૂકવાનો છે અને ચપ્પુને ધીમે ધીમે અંદરની સાઈડ લઈ જતા આપણે કેક કાપવાની છે. તમે જોઈ શકો છો બીજો લેયર પણ એકદમ સરસ રીતે કપાયો છે. તો આને પણ આપણે પ્લેટમાં મૂકી દઈએ અને હવે આપણે સુગર સિરપ બનાવી લઈશું. સુગર સિરપ બનાવવા માટે આ બાઉલમાં 2 મોટી ચમચી જેટલી ખાંડ નાખી છે અને જે સ્ટ્રોબેરી ક્રશ આપણે બનાવ્યો હતો એને મેં ઠંડો થયા પછી બોટલમાં ભરી લીધો હતો. તો 2 ટેબલસ્પૂન જેટલો આપણે સ્ટ્રોબેરી ક્રશ નાખીશું. સ્ટ્રોબેરી ક્રશ પૂરો ઠંડો થવા દેવાનો છે પછી જ યુઝ કરીશું. હવે આપણે આમાં 1/4 કપ જેટલું પાણી નાખીશું અને બધું જ આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. જે ખાંડ આપણે એડ કરી છે એકદમ સરસ રીતે ઓગળી જવી જોઈએ. હવે જે ટર્ન ટેબલ છે એની ઉપર આપણે આ રીતનું એક બોર્ડ મૂકી દઈશું. આ બોર્ડ તમને કોઈપણ કેક શોપમાં કે બેકરીમાં ઇઝીલી મળી જશે અને આની ઉપર આપણે જે કેક કાપી હતી 3 લેયરમાં એનો નીચેવાળો હિસ્સો રાખવાનો છે. પણ એનાથી પહેલાં આપણે આની ઉપર થોડીક વ્હીપ ક્રીમ લગાવી દઈશું જેથી ટર્ન ટેબલને જ્યારે પણ આપણે આઇસિંગ કરતી વખતે એટલે કે ક્રીમ લગાવતી વખતે ફેરવીએ તો કેક ખસીને નીચે નહીં પડે. હવે આની ઉપર આપણે જે સુગર સિરપ બનાવ્યું હતું એ ચમચીથી થોડું થોડું લગાવવાનું છે. તમે કોઈ બ્રશની હેલ્પથી પણ સુગર સિરપ લગાવી શકો છો. પણ પછી આપણે જે સ્ટ્રોબેરી ક્રશ બનાવતી વખતે સ્ટ્રોબેરીના પીસીસ એડ કર્યા હતા એ ખાતી વખતે મોઢામાં નહીં આવે એટલે તમે આ રીતે ચમચીથી જ લગાવો. તો વચ્ચે વચ્ચે જે પીસીસ સ્ટ્રોબેરીના આવશે ખાતી વખતે તો કેક ખૂબ જ સરસ લાગશે. હવે આની ઉપર આપણે વ્હીપ ક્રીમ લગાવશું અને આખા લેયરની ઉપર આપણે કવર કરી લેવાની છે વ્હીપ ક્રીમને
વ્હિપ ક્રીમ કેવી રીતે બનાવી એનો વિડીયો મેં પહેલાં જ ચેનલ ઉપર બતાવ્યો છે. વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં હું લિંક આપી દઈશ. હવે આપણે કેકનું જે બીજું લેયર કાપ્યું હતું એને પણ આપણે આની ઉપર મૂકી દઈશું અને એના ઉપર પણ આપણે સ્ટ્રોબેરી ક્રશવાળું સુગર સિરપ લગાવવાનું છે. બિલકુલ સેમ પ્રોસેસ છે. જે કેકનો પહેલો લેયર આપણે કાપ્યો હતો એ અત્યારે મેં વચ્ચે મૂક્યો છે. હવે આપણે આના ઉપર પણ વ્હિપ ક્રીમ લગાવીને આને પણ કવર કરી લઈશું. હવે આપણે કેકનું ત્રીજું લેયર મૂકી દઈશું. જે વચ્ચેનો સેન્ટરવાળો ભાગ મેં કાપ્યો હતો એ અત્યારે હું ઉપર મૂકું છું અને હવે આપણે આના ઉપર સુગર સિરપ કે સ્ટ્રોબેરી ક્રશ કશું જ નથી લગાવવાનું. ડાયરેક્ટ જ આપણે આની ઉપર વ્હિપ ક્રીમ લગાવીશું અને કવર કરી લઈશું. જો તમે મેંગો કેક બનાવતા હોય તો તમારે મેંગો ક્રશ અને પાઇનેપલ કેક બનાવતા હોય તો તમારે પાઇનેપલ ક્રશનો યુઝ કરવાનો છે. અત્યારે ત્રીજા લેયરમાં તો આપણે ડાયરેક્ટ જ વ્હિપ ક્રીમ લગાવવાની છે. થોડી થોડી ક્રીમ આપણે સાઈડ પર પણ લગાવવાની છે અને આખી કેકને હવે આપણે વ્હિપ ક્રીમથી કવર કરી લઈશું. આખી કેકને વ્હિપ ક્રીમ લગાવીને કવર કરી લીધી છે ઉપરથી પણ અને સાઈડ પરથી પણ. ક્રીમને મેં પહેલેથી જ વ્હિપ કરીને રાખી હતી. એને હવે આપણે પાઇપિંગ બેગમાં ભરી લઈશું. પાઇપિંગ બેગની અંદર મેં સ્ટાર નોઝલ લગાવી છે. તમને જે નોઝલ પસંદ હોય તે તમે લગાવી શકો છો અને સેમ આ જ રીતે વ્હાઇટ વ્હિપ ક્રીમની અંદર જ મેં 2-3 ડ્રોપ જેટલા પિંક ફૂડ કલરના અને અડધી ચમચી જેટલું સ્ટ્રોબેરી એસેન્સ નાખીને એને પણ પિંક કલરની વ્હિપ ક્રીમ બનાવી લીધી છે. હવે જે કેક છે એની ઉપર આપણે સેન્ટરમાં એક લાઇન ખેંચવાની છે. કેકની ઉપર ડિઝાઇન બનાવવામાં હું પોતે પણ એટલી એક્સપર્ટ નથી, તેમ છતાં પણ હું કોશિશ કરું છું. હવે આપણે સાઈડ ઉપર થોડા ડિસ્ટન્સમાં લાંબી લાઇન ખેંચવાની છે. વચ્ચે હું 2 લાઇન ખેંચવાની છું. જો તમારે એક જ લાઇન ખેંચવી હોય તો તમે જે ડિસ્ટન્સ છે એ થોડું ઓછું રાખો. હવે ફરીથી આપણે સેમ એક બીજી લાંબી લાઇન ખેંચી લઈશું આ રીતે. અને હવે આપણે વચ્ચે જે જગ્યા રાખી હતી ત્યાં જગ્યા ઉપર આપણે 2 લાઇન ખેંચવાની છે, જે રીતે તમે વિડીયોમાં જોઈ શકો છો. આખી કેક ઉપર આપણે આ રીતે કરી લઈશું. આખી કેક ઉપર આ રીતે ડિઝાઇન બનાવ્યા પછી હવે જે સ્ટાર નોઝલ હતી એનાથી આપણે કેકની સાઈડ ઉપર મોટા ફ્લાવર્સ બનાવશું. આખી કેક ઉપર આપણે ફ્લાવર્સ બનાવી લેવાના છે. પાઇપિંગ બેગને આપણે થોડીક દબાવીને ગોળ ફેરવશું તો આ રીતનું ફ્લાવર્સ બની જશે. તો તમે જોઈ શકો છો કે આખી કેક પર મેં ફ્લાવર્સ બનાવી લીધા છે. હવે નીચેની સાઈડ પર પણ આપણે સેમ એ જ સ્ટાર નોઝલથી નાના ફ્લાવર્સ બનાવશું. પાઇપિંગ બેગને આપણે સહેજ દબાવીને ઉઠાવી લઈશું તો નાના ફૂલ બની જશે. તમે જોઈ શકો છો નાના ફૂલ પણ બની ગયા છે. હવે વચ્ચે સેન્ટરમાં આપણે એક મોટું ફ્લાવર બનાવશું. ડિઝાઇન તમે મનપસંદ કોઈ પણ બનાવી શકો છો. એવું બિલકુલ જરૂરી નથી કે હું જે ડિઝાઇન બનાવું છું એ જ તમારે બનાવવી. હવે આ ફ્લાવરને સેન્ટરમાં આપણે એક ચેરી મૂકી દઈશું. જે સાઈડ પર આપણે ફ્લાવર બનાવ્યા છે ત્યાં પણ આપણે ચેરી મૂકી દઈશું. બધા જ ફ્લાવર પર આપણે ચેરી નહીં મૂકીએ, 2 ફ્લાવર છોડીને મૂકીશું. ચેરીને મેં વચ્ચેથી કાપી લીધી છે 2 ભાગમાં, પછી મૂકી છે. હવે મારી પાસે સિલ્વર બોલ્સ છે, એને આપણે ફ્લાવરની ઉપર જ્યાં ખાલી જગ્યા છોડી હતી ત્યાં આપણે ડેકોરેટ કરી લઈશું અને વચ્ચે પણ થોડાક સિલ્વર બોલ્સ નાખી દઈશું. તો ફ્રેન્ડ્સ, આપણી સ્ટ્રોબેરી કેક તૈયાર છે. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જો તમારે મારો આ જ વિડીયો ગુજરાતીમાં જોવો હોય, હિન્દીમાં જોવો હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.